नमस्कार मित्रों, હું છું આપનો પ્રિય કલાકાર બટુ મહારાજ। શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, દેવોના દેવ મહાદેવ એને આજે આપણે વિજયની બધે ભેગા થઈ મિત્રો। તો હજુની શરૂઆત કરું છું। હર હર મહાદેવ, હર હર ભોલે, હર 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 બાય બાય। दयालु रिझ के देत है चंद्रमौली फल चार। दयालु रिझ के देते हैं चंद्रमौली फल चार। दादो तो दयालु છે। એક બીલીપત્ર, એક પુષ્પમ અને એક લોટો ચડાવી દો દાદાને, દાદો રાજી થઈ જાય। વાહ ભાઈ વાહ, હરે ભોલે હર ભોલે। दयालु रिझ के देत है चंद्रमौली फल चार। यगड़ बम डाक आगे डमरू। यगड़ बम डाक आगे डमरू। नाचे सदा सिंह आगे ભોળાનાથે ભાંગવાવી નીંદે છે ગણેશ। ભોળાનાથે ભાંગવાવી નીંદે છે ગણેશ। પાર્વતીજી પાણી વાળે, પાર્વતીજી બોલે, પાર્વતીજી પાણી વાળે છૂટા જાપે। અગડ બમ બમ અગડ બમ બમ ડાક વાગે ડમરુ। નાચે સદા શિવ આગે ભેરુ। નાચે સદા શિવ આગે ભેરુ। નાચે સદા શિવ આગે ભેરુ। કેરી રોટલી ને ધતુરાનું શાક। ભાંગ કેરી રોટલી ને ધતુરાનું શાક। ભાંગ કેરી રોટલી ને ધતુરાનું શાક। પછી પીરસે માં પાર્વતી, પીરસે મૈયા
પાર્વતી ને એ જમે ભોળોનાથ અગડ બમ વાગે ડમરું નાચે સદા શિવ આગે ભેરું અરે નાચે સદા શિવ આગે ભેરું નાચે ગુણેશા નાચે હનુમાન નાચે નાચે ગુણેશા ને નાચે હનુમાન પાર્વતીના પ્રાણનાથ પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન અગડ બમ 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 વાગે ડમરું નાચે સદા શિવ આગે ભેરું નાચે સદા શિવ આગે ભેરું नाग केरा बाजू बांध नाग केरा हार नाग केरा भोला भोला हार महादेव नाग केरा बाजू बांध नाग केरा हार नाग केरा बाजू बांध नाग केरा हार नागण का कुंडल नागण का कुंडल सोहावे भोलेनाथ अगड़ बम वागे डमरू नाचे सदा शिव आगे भैरू नाचे सदा शिव आगे भैरू कोई पूजावे अंग बाबा कोई पूजावे पाप कोई पूजावे अंग बाबा कोई पूजावे पाप नरसिंह मेहता पूजे नरसिंह मेहता नरसिंह मेहता पूजे छे अपूजलिंग अगड़ बम नाचे सदा शिव आगे भैरू नाचे सदा शिव आगे भैरू नाचे गुणेशा नाचे हनुमान नाचे गुणेशा नाचे हनुमान ए पार्वतीना प्राणनाथ पार्वतीना पार्वतीना प्राणनाथ भोला भगवान अगड़ बम वागे डमरू नाचे सदा शिव आगे भैरू अरे नाचे सदा शिव आगे भैरू नाचे